તો દેવ્યાનીઝ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું તહેવારોમાં, વ્રતમાં કે ઉપવાસમાં ખાઈ શકાય તેવું શીંગ પાક। શીંગની ચીક્કી તો તમે બનાવતા જ હશો, પરંતુ આ રીતે દળેલી શીંગનો શીંગ પાક ખૂબ જ ટેસ્ટી બને છે। તો તમે પણ ઘરે આ રીતે શીંગ પાક એકવાર જરૂર બનાવજો। તો ચાલો આપણે નાનાથી લઈ મોટા સુધી બધાને ભાવે તેવો શીંગ પાક બનાવવાનું શરૂ કરીએ। શીંગ પાક બનાવવા માટે સૌપ્રથમ અહીં મેં 1 કિલો શીંગદાણા લીધા છે। હવે ગેસ પર એક લોયું મૂકીશું અને તેમાં 2 ખોબા જેટલા શીંગદાણા શેકવા માટે ઉમેરીશું। અહીં આપણે બધા જ શીંગના દાણાને એકસાથે નથી શેકવાના। એકસાથે શેકવાથી શીંગદાણા બરાબર શેકાતા નથી। હવે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર દાણાને શેકી લેવાના છે। આ રીતે ચલાવતા રહી સરસ શેકાઈ જાય એટલે દાણાને ડીશમાં કાઢી લઈએ। હવે આ જ રીતે બાકીના શીંગદાણાને પણ શેકીને તૈયાર કરી લેવાના છે। હવે તમે જોઈ શકતા હશો કે બધા જ શીંગદાણા શેકાઈ ગયા છે। હવે આ શેકાયેલા શીંગદાણાને આપણે ઠંડા થવા દઈશું અને હવે દાણા ઠંડા થઈ જાય એટલે એક પ્લાસ્ટિકની થેલી લઈ તેમાં બધા જ દાણા નાખીને તેને હાથની મદદથી આ રીતે ચોળી ફોતરા કાઢી લેવાના છે। જો તમે ગરમ ગરમ શીંગદાણાના ફોતરા કાઢવા જશો તો બરાબર ફોતરા નીકળશે નહીં, એટલે દાણાને ઠંડા થવા દેવા જરૂરી છે। આ રીતે આપણે બધા જ શીંગદાણાના ફોતરા ઉખાડી લેવાના છે। આ રીતે બધા જ ફોતરા નીકળી જાય એટલે સુપડાની મદદથી ફોતરા અલગ કરી લેવાના છે। તમારી પાસે સુપડું ન હોય તો તમે આ રીતે થાળી અથવા ડીશ લઈ તેમાં થોડા શીંગદાણા લઈ આ રીતે ઝાટકા મારીને ફોતરા અલગ કરી લેવાના છે। આ રીતે બધા શીંગદાણામાંથી આપણે ફોતરા કાઢી લઈશું। હવે તમે જોઈ શકતા હશો કે આપણા બધા શીંગદાણામાંથી ફોતરા નીકળી ગયા છે। હવે આ દાણાને આપણે દળવાના છે, તો તેની માટે આપણે મિક્સર જાર લઈશું અને આ રીતે મિક્સર જારમાં આપણે 2 ખોબા શીંગદાણા ઉમેરીશું અને ઢાંકણ બંધ કરી ઓન ઓફ કરી દાણામાંથી તેલ ન નીકળે તે રીતે દળી લેવાના છે। આ રીતના દાણા આપણે દળવાના છે અને હવે તેને એક વાસણમાં કાઢી લઈશું। આ જ રીતે આપણે બધા જ શીંગદાણાને દળીને તૈયાર કરી લઈશું। હવે બધા જ દાણા દળાઈ ગયા છે, તો શીંગ પાક બનાવવા માટે આપણે ગેસ પર એક પેન મૂકીશું અને પેનમાં આપણે 400 ગ્રામ ખાંડ ઉમેરીશું। 1 કિલો શીંગદાણા સામે આપણે 400 ગ્રામ ખાંડ લેવાની છે। આ માપથી શીંગ પાક એકદમ પરફેક્ટ બને છે। બહુ ગળ્યો પણ નહીં અને મોળો પણ નહીં, એવો મીડિયમ બને છે। હવે ખાંડ ડૂબે તેટલું પાણી ઉમેરીશું અને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ખાંડને ઓગાળી લેવાની છે અને એક તારની ચાસણી આપણે લાવવાની છે। આ રીતે ખાંડ ઓગળી જાય અને થોડી ચડી જાય, થીક એવી થઈ જાય એટલે એક ડીશમાં આપણે ચાસણીનું ટીપું મૂકીશું અને 30 સેકન્ડ ઠંડુ થવા દઈશું અને હવે આ રીતે આંગળી અને અંગૂઠાની મદદથી ચેક કરી લેવાનું। જો એક તાર થાય તો દળેલા શીંગદાણા ચાસણીમાં ઉમેરી દેવાના અને સાથે સાથે 100 ગ્રામથી 150 ગ્રામ જેટલું આપણે છીણેલું ટોપરું ઉમેરવાનું છે। જો તમે ટોપરું ન ખાતા હો તો તમે સ્કીપ પણ કરી શકો છો, પરંતુ આ શીંગ પાકમાં ટોપરાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। અને હવે શીંગદાણા અને ટોપરાને ચાસણી સાથે સરસ રીતે મિક્સ કરી લેવાનું અને થોડું ઘટ્ટ થાય ત્યાં સુધી ચલાવતા રહેવાનું અને પછી ગેસની ફ્લેમને બંધ કરી દેવાની અને હવે આ શીંગ પાકને આપણે ચોકી અથવા થાળીમાં પાથરી દેવાનું। અહીં મારી પાસે ચોકી નથી એટલે મેં થાળી લીધી છે। હવે તેમાં થોડું ઘી લગાવીશું અને બનાવેલું શીંગ પાકનું મિશ્રણ થાળીમાં પાથરી દઈશું અને બાકીનું મિશ્રણ બીજી થાળીમાં પાથરી દેવાનું છે। આ રીતે વાટકીની મદદથી શીંગ પાકને થાળીમાં સરસ રીતે સેટ કરી લેવાનો છે અને હવે બંને થાળીમાં સરસ શીંગ પાક સેટ થઈ જાય એટલે તાવેથાની મદદથી આ રીતે ઊભી અને આડી લાઈન કરી શીંગ પાકના મીડિયમ સાઇઝના બટકા પાડી દેવાના છે।
તો તમે જોઈ શકતા હશો કે કેટલા સરસ આપણા શીંગ પાકના બટકા બનીને તૈયાર થઈ ગયા છે। આ જ રીતે આપણે બીજી થાળીમાં પણ બટકા પાડી દેવાના છે। હવે હું તમને એક પીસ કાઢીને બતાવીશ। તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકતા હશો કે કેટલું સરસ આપણું શીંગ પાકનું બટકું ડીશમાંથી એકદમ સરસ અલગ થઈ ગયું છે અને ટેસ્ટમાં પણ એટલો જ સરસ આપણો શીંગ પાક બન્યો છે। તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે એકવાર શીંગ પાક ઘરે જરૂર બનાવજો અને મારી રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। થેન્ક્સ ફોર વોચિંગ।